અમારે ધાબે તો આય જાનોડી તું મારી અરે પતંગ સગાઈ જાનોડી. પતિદેવ તો બહુ હરખમાં લાગે છે ને. હોય જ ને વાલી, કાલે છે ઉત્તરાયણ અને આ બધા પતંગ તો વાલી અમે અત્યારે ખરીદી. બાકી પેલા તમે નાખતા નકરા લંગરિયા એટલે આમ જો આમ પતંગ અને કાલે તમારે લંગરિયા નાખવાનો વિચાર તો છે જ. ઈ તો મને ખબર જ છે. લગન પેલા લંગરિયા નાખતા ને હજી લંગરિયા નાખો છો તમે. તમે નકરા લંગરિયા જ નાખવા છે. સુધરો છો ક્યાં તમે? બસ થઈ ગઈ ને ડરવું જ નથી. આની અરે કોઈ પ્રેમથી વાત હોય જ નહીં આ બાઈ ની અરે. બાઈ હું ઓલા લંગરિયા નાખીને પતંગ લૂટે ને એની વાત કરું છું. હું આવા લંગરિયાની વાત નથી કરતો બાઈ. પછી કે મારી વડકા ભરે મારી બાંધે છે બાંધે તો આશીર્વાદ દઉં તને હું બાઈ. તો પણ કામ જ એવા કરો છો તો બાદું જ ને. અને મને બધી ખબર છે કાલ તમે હુકમ ધાબે વેલા જવાના છો. ઈ શું કરવા જવાનું છું? મને ખબર છે. નથી કેવું. શું કરવા જવાનું છું કે? નથી કેવું. નહીં તું મને કે. નથી કેવું. તું મને કે બાઈ શું કરવા જવાનું છું કે? એ તમારે પતંગ ચગાવવા છે ને ઓલી બબીતા તમારી ફિરકી પકડે ને એટલે તમારે વેલું જવું છે. એ બધી મને ખબર છે. યો બસ અઠવાડિયામાં 3 વાર ખાઈ દૂધી તો હજી બાઈ ને નો આવી બુદ્ધિ. અરે પાડોશી પેલો હગો કેવાય અને ઇમરજન્સીમાં આ પાડોશી કામ લાગશે, બીજું કામ નહીં લાગે. અને આમે જેથી તું મારી ફિરકી પકડશે ને બાઈ તેથી મારા બધાય પેસ કપાઈ જાય છે. હજી આમ 30 મારું ને 4 પગ મારો પતંગ ઉલાડીને વયો જાય છે. અને જેથી બબીતા ભાઈ પકડે ને તેથી પતંગ હાલે છે. હા હે હા એટલો બધો હાલે છે. હા હા તો તમારા પતંગમાં ફિરકીમાં વાગ છે, મારામાં વાગ નથી. અને ઈ જ્યારે ફિરકી પકડે છે તો હું કઈ તમે 10-12 પેસ કાપી નાખો છો? અરે એવું નથી ભાઈ, તું રસોઈની રાણી એટલે બબીતા ભાભી ફિરકી પકડે ને ત્યાં સુધીમાં તું ઓલું ઊંજુન સિક્કી લાડવા મમરાન બધું બનાવી ને એટલે ભાઈ એટલે. વાહ વાહ વાહ, હવે મને ખબર પડી કે તમે મારા પાસે ઊંધિયું ને ચીક્કી ને પૂરી હુકામ બનાવડાવો છો. મહારાજા પતંગ ચગાવે અને અરે પેચે લડાવે અને હું ત્યાં નકરી કામ કર્યા કરું એમ. હવે તો એવું થાવા જ નહીં. તો હવે હું છે ને કાલે સવારે 7 વાગ્યાની ધાબે વહી જવાની છું કે સાંજે 7 વાગ્યા સુધી રહેવાની છું ને હું જોઈ લઉં છું કે તમે કેમ પેટ લડાવો છો ને લંગરિયા નાખો છો. જોઈ લઉં છું હવે. અરે નથી મારે પેટ લડાવવા લંગરિયા નાખવા બાય. આ બાય નહીં થવા દે ઉત્તરાયણ. તમે ફટાફટ લાઈક શેર ફોલો કરી લ્યો અને હા હેપી ઉત્તરાયણ.